Okay, Deepakanandji, 3 months everybody can follow. Namo Vitragay, Namo Vitragay, Namo Arihantanam, Namo Arihantanam, Namo Siddhanam, Namo Siddhanam, Namo Ayariyanam, Namo Ayariyanam, Namo Vajjayanam, Namo Vasayanam, Namo Loe Savasahunam, Namo Loe Savasahunam, Eso Panchan Mukkaro, Eso Pancha Namukkaro, Savapavappanasano, Sauvapavappanasano, Mangalanam cha Sauvesim, Mangalanam cha Sauvesim, Padamam Havai Mangalam, Padmam Havai Mangalam. Om Namo Bhagavate Vasudevaya, Om Namo Bhagavate Vasudevaya, Om Namah Shivaya, Om Namah Shivaya, Jai Satchidanand, Jai Satchidanand. Jai Jai Satchidanand. Satchidanand Mahatma. Last time Aptputras gave us a lot of tips, and so if a lot of people volunteer for experience. So from experience, okay, generally you took the Kilam one, or you took a particular point out of the satsang and track that one. Okay, whatever. Just let us know. Okay, who wants to start first? Okay, sure, bye. જય સચ્ચિદાનંદ. સો બે એક્સપિરિયન્સ છે મારા ફર્સ્ટ કલમ ઉપરના. તો પહેલા એક ક્લાયન્ટ સાથેનું છે. હવે નોર્મલી એમાં કામ એવું હતું કે મેન્ટેનન્સનું કામ હતું. દેટ મીન્સ કે જનરલી સેકન્ડ હેન્ડ કામ હોય એટલે કોઈ કરે ના એમાં. તો એ ભાઈ મારી પાસે સામેથી આવેલા કે આવું આવું કામ છે, તમારે કરવું પડશે, તમે કરો તો સારું એમ. એટલે મેં પહેલા તો ના પાડી કે ના સાહેબ, અમે મેન્ટેનન્સના કામ નથી કરતા, છતાં મારો આટલો રેટ છે. તો એમને કીધું કે ના, રેટ થોડો વધારે છે, તમે ઓછું કરો. મેં કીધું ઓછું તો ના થાય, કારણ કે એક તો ઓલરેડી મેં કામ કરેલું નથી, મને ખબર નથી કોણ આગળ કરી ગયું છે. અને તમારું બધું કામ એકદમ બકવાસ રીતે થયેલું છે. વાયરિંગ બધો આખો વાયર છૂટો છે, અને સો ઇટ્સ વેરી ટીડિયસ એમ. બહુ જ બકવાસ કામ છે, મને બહુ ટાઈમ લાગશે એને કરવામાં. તો એમને બીજો વચ્ચેનો એક રસ્તો કાઢ્યો કે સારું, આપણે પહેલા થોડું કામ કરી લઈએ, પછી તમને જ હવે આગળનો કોન્ટ્રાક્ટ આપીશું, એવી રીતે વાત કરી. તો એ પ્રમાણે ડીલ થઈને બધું નક્કી થઈ ગયું ને કામ કરી બી લીધું. પછી જ્યારે આગળનું કામ કરવાનું આવ્યું, અને એમાં એવું હતું કે મારે એમને 2 નવી ડિવાઇસ આપવાની હતી એ આગળનું કામ કરવા માટે, કારણ કે એમની જે જૂની ડિવાઇસ નાખેલી એ આઉટડેટેડ થઈ ગઈ હતી ને એના લીધે ચાલતું નહોતું કશું. તો એ ભાઈ ખબર નહીં ડાયરેક્ટ ડીલર પાસે પહોંચી ગયા કે આ ડિવાઇસનો શું રેટ એમ. હવે નોર્મલી કેવું છે કે કોઈ બી ડીલર એન્ડ યુઝરમાં કામ નથી કરતા. એ ડીલર જે હોય એ અમારી સાથે કામ કરે, જે સપ્લાયર ને ઇન્સ્ટોલર છે, અને એ પછી અમે એન્ડ યુઝર પાસે જઈએ. પણ આ એક જ ડીલર એવો છે ને, અનફોર્ચ્યુનેટલી એ ડીલર પાસે જ પહોંચી ગયા ને કહી દીધું કે ભાઈ આ ડિવાઇસનો શું રેટ. એટલે એને તો ડીલર પ્રાઇસ જ આપી દીધી કે આટલો આવે. અને પછી મને ફોન કર્યો કે આ તમે જે ડિવાઇસ કહો છો એ તો કેટલી સસ્તી છે એમ. તો મેં તો અહીંયા એન્ડ યુઝર આપણે ડીલર પાસે આવી ગયો છું, એ ડીલર તો આટલો ભાવ કે છે, તમે કેમ આટલા રૂપિયા લો છો મારી પાસેથી. એટલે મેં કીધું સાહેબ જો, મારે તો તમને સર્વિસ આપવાની છે, બરાબર છે. તમારું એક તો જૂનું કામ છે, સર્વિસ આપવાની છે મારે, એટલે મારે તો મારો પ્રોફિટ લેવાનો જ હોય. તો કે ના, તમે બહુ ખોટું કરો છો, આમ છે તેમ છે. એટલે બહુ ગંદી રીતે વાત કરી ફોન પર જ. છતાં મેં બિલકુલ એમ ગુસ્સો ના કર્યો, એકદમ શાંતિથી વાત કરી. મેં કીધું એક કામ કરો, તમે લઈ આવો, બરાબર છે, એની પાસે હું તમને ઇન્સ્ટોલ કરી આપું છું, ખાલી જેટલો લેબર કોસ્ટ હોય એ આલ દેજો મને કોઈ વાંધો નથી એમાં.
તો કે સારું ચલો. પછી લેબર કોસ્ટમાં બી પ્રોબ્લેમ કાઢે કે યાર કેટલા લો. મેં કીધું જે નોર્મલ રેટ છે લઈએ છે અમે. તો કે ના ના એટલો બધો રેટ ના હોય. એમાં બી ના પાડી. તો એ 2 વાર એમની સાથે એકદમ ટસલ થઈ ગઈ. એક તો પહેલા ડિવાઇસ માટે ને બીજું લેબર કોસ્ટ. મને ફાઇનલી તો એમને કોઈ બીજા પાસે જ કામ કરાવી લીધું. હવે એમાં બન્યું બી એવું પાછું કે જેવું કામ કર્યું એવું પાછું જૂના કેમેરા બધા બંધ થઈ ગયા એમના. હવે મેં જયારે નાખીને ગયો, મેં કમ્પ્લીટ કામ કરીને ગયો તો બધું ચાલતું હતું. જે ભાઈ પાસે નખાયું એ ડિવાઇસ એ બધું બંધ થઈ ગયું એમની પાસે. એટલે મને કે યાર બંધ થઈ ગયું કેમેરા. મેં કીધું તો હવે બોલાવો પેલા ભાઈને. મને તો ખબર નથી તમે શું કર્યું, પેલા ભાઈએ શું કેવી રીતે ઇન્સ્ટોલ કર્યું, મને કોઈ આઈડિયા નથી. તો કે યાર તું ઘરનો માણસ છે, નવી વાત કરે છે, તારે જ કરવું પડશે. મેં કીધું ના હવે હું નહીં કરું એમ. કારણ કે આ તમે મને બાયપાસ કરીને કોઈ બીજાને તમે કામ સોંપ્યું, એટલે મારી કોઈ રિસ્પોન્સિબિલિટી હવે ના આવે. છતાં મારું પેમેન્ટ થોડું અટકેલું હતું ને, એટલે મેં કીધું કે સારું એક કામ કરી આપું, હું તમને જોઈ આપું. એ ખાલી મારે ચેક કઢાવવા માટે જ મેં એમને કીધું. બાકી કામ કરવાની તો મારી કોઈ ઈચ્છા હતી જ નહીં. કારણ કે જે વ્યક્તિને કામ સોંપ્યું એને શું કર્યું શું નહીં મને કોઈ આઈડિયા ના આવે એમાં. એટલે મેં કીધું ઠીક છે હું મારો માણસ મોકલીશ, જોઈ આપશે, પણ પહેલા તમે મારું જૂનું પેમેન્ટ ક્લિયર કરી આપો. એટલે કીધું કે હા લઈ જા, તારો ચેક રેડી છે ને તું કરી આલ. જેવો ચેક આવ્યો વાત પતી ગઈ બધી. હવે એમનો ફોન બી નહીં આવતો મારી પર. અને જો સપોઝ ફોન આવશે તો હું સમજાઈ દઈશ કે હવે મેં આમાં કોઈ કરવું નહીં, કારણ કે તમે મને બાયપાસ કરીને બીજા કોઈને કામ સોંપ્યું છે. અને જો મારી પાસે કરાવ્યું તો હું તમને સર્વિસ આપવાનો જ હતો, પણ હવે મારી કોઈ રિસ્પોન્સિબિલિટી આમાં આવે નહીં. એટલે જે પહેલા એવું થતું હતું ને કે આ આપણને બાયપાસ કરીને કામ સોંપી દે છે, હવે તો એની આવવાનો જ છે ને આપણા લાગમાં, કઈ જવાનો છે. એ વખતે તો ચાર્જ મારી લઈશું 1000-2000 જેટલા આપણા મનમાં આવે, એવું કશું નહીં. મારો ખાલી એક હાથ પથ્થર નીચે હતો કે ભાઈ મારું પેમેન્ટ નીકળી જાય, બસ મારે હવે આગળ કશું રહેવું નહીં ને મારે શાંતિથી જ વાત કરવાની છે. કારણ કે આગળ જે ઘણા સત્સંગમાં આપણે વાત થઈ છે કે ભાઈ તમારો હાથ પથ્થર નીચે હોય પૈસા કઢાવવામાં, તો પછી આપણે બહુ ટસલબાજી કે ત્યાં ઈગોઇસ્ટિક વાત કરવામાં, ગુસ્સાથી વાત કરવામાં મજા નથી. ઉલટાના આગળના પૈસા બી જતા રહેશે ને નવું કામ બી નહીં મળે, 2 બાજુ બગડશે. એટલે એ બહુ શાંતિથી જેટલી ઇન્ટેન્સિટીથી એ વાત કરતા હતા, મેં તો એકદમ નોર્મલ રહીને એમની સાથે વાત કરી. અને મને ઘણું જાણવા મળ્યું એમ કે આવા ડીલરો બી છે જે ડાયરેક્ટ એન્ડ યુઝરમાં કામ કરે છે. એટલે હવે આપણે આગળ કેવી રીતે સ્ટ્રેટેજી વાઇઝ કેવી રીતે કામ કરવાનું છે એ બધું આપણે શીખીશું ને હવે બીજી વાર આવું ના થાય એનું ધ્યાન રાખીશું. તો બિલકુલ શાંતિથી એમની સાથે વાત થઈ. કોઈ એમની અહમ બિલકુલ દુભાયો ના વાણીથી, ના એમના પ્રત્યે કોઈ એવા નેગેટિવ વિચાર આયા. કારણ કે મને ખબર હતી કે એ આજે નહીં કાલે એમનો દાવ આવવાનો જ છે, એ ફસાવાના છે. એક તો એમનું ઓલરેડી કામ બકવાસ કરેલું ને ઉપરથી આવું થયું હતું. સો દેટ વોઝ વન્ડરફુલ એક્સપિરિયન્સ. હવે બીજો એક એક્સપિરિયન્સ છે એ મારા 2 ફ્રેન્ડનો છે. એટલે અમે 3 ફ્રેન્ડ બહુ જ ખાસ મિત્રો એમ કોલેજના. હવે એ 2 ફ્રેન્ડ છે એ કેવું એમ ઘણી વાર એમની વચ્ચે વાત થાય, પછી પાછા છૂટા પડી જાય, વર્ષ 2 વર્ષ સુધી વાતો ના થાય. એટલે બહુ એવા ખાસ સંબંધ નહીં એમ જે બંનેના મારી સાથે છે એવા. તો એમાંથી હવે એક ભાઈબંધની બેનનું લગ્ન છે આવતીકાલે. તો હવે એને શું કર્યું કે મને કીધું ના ડાયરેક્ટ પેલાને કંકોત્રી આપ્યા બીજા ફ્રેન્ડને, કે મેં તારી કંકોત્રી બી આપી દીધી છે એમ. ને હવે એની પહેલા મને એવું કહેતો હતો કે યાર મારે એની જોડે વાત નહીં થતી, આમ છે તેમ છે, ને કંકોત્રી આપવા ગયો સીધો એના ઘરે. એટલે મને તો દાદાનું વાક્ય બહુ યાદ આવ્યું કે આ જગત તો આવું જ છે. હવે બધું આમાં બહુ પડવા જેવું નહીં, પોલમ પોલ જ છે. ગઈકાલ સુધી તમને એવું કે અમને બંનેને એકબીજા જો બોલવાનું નહીં, હવે વરસના વતલા દાડે વાત નહીં કરતા. જો કંકોત્રી આપવા તો સીધો એના ઘરે ગયો. છતાં એનો મને ફોન આવ્યો એટલે મેં કીધું કે કઈ વાંધો નહીં, તે એને આપી મને આપી બધું બરાબર છે, મેં આવીશ તારી બેનના લગ્નમાં, એવું કશું છે નહીં એમ. બાકી પહેલા એવું થતું હતું કે મને તો બોલાયો નહીં, મારી ઘેર તો કંકોત્રી આપવા આવ્યો નહીં. એનું આમ મનન થઈ જાય એના અહમ વિશે, બધું ગંદુ વિચારાઈ જાય. મેં શું કરવા જાઉં ડાયરેક્ટ, ને તું તો પેલા જોડે બોલતો નહીં છતાં એને કંકોત્રી આપવા જાય ને મને તો તું બાયપાસ કરી દીધો એમ. પણ એવું કશું નહીં થતું. સો એ બી એક બહુ સારો એક્સપિરિયન્સ હતો. એટલે લાસ્ટ સત્સંગમાંથી જે થોડું નીકળ્યું છે 2 વસ્તુ, કે
એક તો સૌથી પહેલા જે દીપકાનંદજી કીધું હતું કે આગ્રહ છોડી દેવાનો જે કોઈ બી વસ્તુનો, એ બહુ જ હેલ્પ કરે છે હવે ખરેખર. એ આ બીજા એક્સપિરિયન્સમાં તો મને બહુ જ હેલ્પ કરી કે આ પ્રકારનો વ્યવહાર હોવો જોઈએ કે મને કંકોત્રી આપવા આવે ને આમ છે ને તેમ છે ને બધું. કશો આગ્રહ નહીં રાખવાનો એમ. અને એનો જે ફોન આવ્યો એ જ મારા માટે તો મોર ધેન ઇનફ છે કે એને જે મને કીધું કે ભાઈ તું આવજે લગ્નમાં, તારી કંકોત્રી તારું નામ તો છે જ એમ. સો એ આગ્રહ જો છોડી દે છે ને તો ખરેખર બહુ સરસ ફીલ થાય છે. એમાં આપણે વાણી બી એટલી સારી નીકળે છે, કોઈનો અહમ બી નથી દુભાતો, અને એ ઓવરઓલ આખું બધું એકદમ સ્ટ્રીમ લાઈન થઈ જાય છે એકદમ ધીરે ધીરે ધીરે. સો એ બહુ સરસ હતું. અને બીજું એક જે પુલિનાનંદજી કીધેલું કે બે જણા હોય ને કોઈ ત્રીજો ગેરહાજર હોય ને તો એ ગેરહાજર વાળી વ્યક્તિની જે વાતો નીકળે ને એની પીઠ પાછળ, એ ઘણી વાર એવું દેખાય છે કે આપણે બી ઇન્ટેન્શનલી કે અનઇન્ટેન્શનલી કોઈ ગેરહાજર વ્યક્તિ હોય તો એની પીઠ પાછળ આપણે એનું બોલીએ એમ. તો હવે એની પર ફોકસ રાખવાનું છે કે એ જે ગેરહાજર વ્યક્તિ છે એનું પીઠ પાછળ આપણે કશું એનું ઘસાતું ના બોલીએ અને એની મજાક બી ના કરીએ, કશું નહીં એમ. અને એ જો ફોકસમાં હજી રહેશે તો વધારે સારી પ્રગતિ રહેશે. કારણ કે આ તો મને અત્યાર સુધી આ થતું હતું પણ ખ્યાલ જ નહોતો. જે પુલિનાનંદ જે કીધું એના પરથી મને એકદમ ખ્યાલ આવ્યો કે હા, આવું તો ઘણી વાર થાય છે આપણી સાથે બી કે બે વ્યક્તિની હાજરીમાં કોઈ ત્રીજી વ્યક્તિની આપણે બુરાઈઓ કરીએ, મજાક ઉડાઈએ, ઘણી વાર એવું બનતું હોય છે. તો હવે એ વસ્તુ પર જો વધારે ફોકસ રાખીશું તો એ જે મનન વાળો જે ભાગ છે અહમ નહીં દુભાવામાં, એમાં બહુ સારી પ્રગતિ થશે. સો યા અમારા બે એક્સપિરિયન્સીસ હતા. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. ફર્સ્ટ ઓફ ઓલ, જે તમારો ફર્સ્ટ એક્સપિરિયન્સ ની વાત હતી ને, એમાં અમુક દરેક જણ કામ કરે છે અને ખાસ કરીને બિઝનેસ કરે ને તો એમનો રૂલ હોય. બરાબર. હવે એ રૂલ પ્રમાણે તમારે કામ કરવાનું હોય અને રૂલને ફોલો કરવાનું. બરાબર. જેમ પેલા ડિવાઇસ ની વાત કરીને લઈને આયા આટલું હોય તો કે આ અમારું સ્ટાન્ડર્ડ છે. પેલા ડીલરને પણ ખબર છે. બરાબર. ડીલર પણ જાણે છે કે જ્યારે એન્ડ યુઝર પાસે જશે ને તો એમાં પૈસા હાઈક થઈને આવશે. હવે નોર્મલી ડીલર લોકો આપે નહીં એન્ડ યુઝરને. તમે લઈ આવ્યા છો, તમે જે કોન્ટેક્ટ થી લઈ આવ્યા છો, ઇટ્સ ફાઇન. હવે મારા આની જોડે આપણે શું કહીએ, તમારી જે બિઝનેસ કરો છો ને, એટલે તમે જે તમારું કોટેશન બનાવો ને તો એના ક્રાઇટેરિયા હોય જ. બરાબર છે. ઇન્સ્ટોલેશન કોસ્ટ, હા બધું કરેક્ટ. ડિવાઇસ આવે જે તમે બાય કરતા હોય એ ડિવાઇસને પર તમે તમારા ચાર્જ લગાવો. કરેક્ટ. જે હોય બધે હોય. કરેક્ટ. પછી પેલી શું વાત કરી, એનું જે એટલે એ રીતે જે બધા કોસ્ટ ફેક્ટર્સ હોય ને 1, 2, 3, 4, 5, એમાં પેલો ડિવાઇસ કાઢી ગયો તેની જોડેનું કનેક્શનમાં જે તમારે પર્સન્ટેજ લેવાનો હતો તે જતો રહ્યો. પછી એના ઇન્સ્ટોલેશન નો જ કોસ્ટ લાગે. બરાબર છે. અને એનું પેલું પછી રૂલ હોય છે કે આ તો ઓકે, તમારા પૈસા અટકેલા હતા. આ વ્યવહાર આપણે મેઇન વસ્તુ શું, આપણે એટલા લાચાર નથી થવાનું અને એટલા શું કહીએ કે એટલા લૂઝ પણ નથી રહેવાનું. આપણે આપણી કન્સર્ન રાખવાની છે. એટલે જો કે આપણા અહીંયાના બિઝનેસના રૂલ્સ જ બધા બહુ વિચિત્ર છે. એટલે એને શું કહીએ કે આવી રીતે લોકો કામ કરતા હોય અને સપ્લાયરને દબાવે કોઈ ને કોઈ રીતે. કારણ કે પૈસા થોડા બાકી રાખેલા હોય એટલે પછી તમને પ્રોબ્લેમ કરે જ કોઈ ને કોઈ રીતે. પણ એનીવે, એટલે આ રીતે છે. એટલે આ અન્ડરસ્ટેન્ડિંગ થી કરે તો નો હાર્ડ ફિલિંગ્સ. તમે મારી જગ્યા પર હોત અને હું તમારી જગ્યા પર હોત તો આ જ કરે. તમે મારું ડિવાઇસ લઈ આવ્યા છો એટલે મારા આટલા પૈસા આમાંથી બહાર નીકળે છે, ઇન્સ્ટોલેશન આટલા કોસ્ટ થશે એમ કરીને. બરાબર છે. અને એમાં રૂલ પણ હોય છે. આ લોકો જો કોઈ પણ ઇક્વિપમેન્ટ હોય છે ને તો એનું જે પણ મેથડ હોય કે સીલ ઓપન કરી નાખે ને પછી તમારી રિસ્પોન્સિબિલિટી રહેતી નથી. રાઈટ. અને
એવી રીતે પછી બીજાને આપી દીધું ને કામ, હા બીજાને કામ આપી દીધું એટલે હવે તમારે એનું જે લાગતું હોય ને એ રીતે કરવાનું, એને એક્સેપ્ટ થાય તો બરાબર છે. હા બરાબર એટલે રાઈટ રાઈટ એટલે રૂલ જોડે આપણે રહીએ ને તો બરાબર છે. અને પછી રૂલમાં આપણે આપણું એડજસ્ટમેન્ટ, કારણ કે આપણું સેન્ટ્રલાઇઝ ગોલ શું છે? આપણો સેન્ટ્રલાઇઝ ગોલ એક જ છે, સંભાવે નિકાલ. સમભાવે નિકાલ. રાઈટ. એટલે આ જે ફાઇલ ઊભી થઈ છે, જે તે રસ્તે સમાધાન આપીને આપણે નીકળી જવાનું છે. રાઈટ રાઈટ. હવે એ સમજણથી આપણે રહીએ ને તો પછી કોઈ પ્રોબ્લેમ નથી. બરાબર છે. એટલે હવે એમાં જે દાદાએ એક્સ્ટ્રા આઈટમની વાત કરી, હા, એનો મતલબ શું કે ગુસ્સે થવાની જરૂરત નહોતી, બરાબર, પણ તમે થઈ ગયા. હા, હવે એ એટલે તમે થયા નથી, સંજોગોના ધક્કાથી થયું, કારણ કે અંદર કચરો હતો એટલે થયું. રાઈટ. પણ આપણો એની સામે દવા હોય, ઉપાય હોય, નો એક્સ્ટ્રા આઈટમ. એટલે ધીમે ધીમે પછી એટલે કે એક્સ્ટ્રા આઈટમ બંધ થઈ જશે. એટલે કે તમે મારી પાસે પૈસા માંગવા આવ્યા હોય એ બરાબર છે, તમને માંગવાનો હક છે, પણ તમને ગાળ દેવાનો હક નથી. હા, બરાબર. એક્સ્ટ્રા આઈટમમાં જાય. હા, એવી રીતે. એટલે એ બધું જોતા એટલે આ ફર્સ્ટ આઈટમ તો ક્લિયર થઈ ગઈ. બરાબર, કરેક્ટ કરેક્ટ. અને આ બધું થયા પછી ઇટ હેપન્સ, એ આપણા કરવાથી થયું નથી. હા, બરાબર છે. પણ આ સિચ્યુએશનમાં આપણને આપણી સ્થિતિ ખબર પડે કે આપણે ક્યાં ભૂલ થઈ, ક્યાં ભૂલ કરી નહીં, ક્યાં ભૂલ થઈ. બરાબર છે. બરાબર. એટલે પછી આપણે પેલું કે ને, જયારે કામ પતી ગયા પછી ક્લીનઅપ કરવાનું હોય ને, એવી રીતે આ બધું આપણું રિયલ સાઈડ નું ક્લીનઅપ કરવાનું. હવે રિયલ સાઈડ નું ક્લીનઅપ એને ખરેખર શું છે ખબર? કે હવે આપણું જે આખો ગોલ છે, સંભાવ નિકાલ બરાબર, આજ્ઞા બરાબર, એ શું છે? તો કે આપણો વ્યવહાર રિયલ રિલેટિવ રહ્યો. હવે હા, બરાબર. એ કે રિયલ પ્રાપ્ત થયા પછી રિલેટિવ નો ઉકેલ લાવવાનો આપણો ગોલ રહ્યો. રાઈટ રાઈટ. એટલે એ ગોલમાં આપણે કશે કાચા ના પડીએ તો આપણો એ ગોલ ફૂલફિલ થાય. બરાબર છે. અને નેક્સ્ટ સ્ટેપ જે રિયલ છે ત્યાં આપણો પ્રોગ્રેસ થાય. કરેક્ટ. બરાબર છે. એ પેલું થયું. હવે આ બીજો ભાગ જે છે કે આવી રીતે કરે. હવે નોર્મલી આવું થવું ના જોઈએ. તમારી જોડે વાત કરતા હોય ને ત્યાં આપી દે ને આ બધું, અને આપણે નક્કી કરેલું છે કે આ રીતે હોવું જોઈએ. હા, બરાબર. વ્યવહાર આમ હોવો જોઈએ. પણ હવે પછી એમાં પછી ગોલ સંભાવે નિકાલનો છે, એટલે સાચું ખોટું નહીં જોતા. એક વાત બહુ સરસ નીકળી છે હમણાં સત્સંગમાં, કે જેમાં દાદા એમ કહે છે કે આપણે રાગે નથી કરવાનો ને દ્વેષે નથી કરવાનો. બરાબર. પણ જ્યાં આ ફેક્ટર આવે ને તો એ આપણને બહુ પજવે. એટલે કે આખો જે કર્મનો હિસાબ છે ને આજે, એ શ્રેયને એમાંથી પાસ થવાનું છે. જે સંજોગો છે ને એ સંજોગોમાં યા તો શ્રેયને ગમશે યા શ્રેયને નહીં ગમશે. એના ગમવા ના ગમવામાં અંતરાત્મા દશાએ જાગ્રત તમારે બેસી નહીં જવાનું. બરાબર છે. હવે તમે નહીં બેસી ગયા ને આખા આ ભોગવટાને આવતા જોયો, વધતા જોયો, ઓછો થતા જોયો, ખાલી થતા જોયો, પતી ગયો, તો તમને એમાંથી જે શીખવાનું છે, એટલે તમારે શું ભૂલ છે તમને સમજાશે, એનું કરેક્શન થશે ને તમે છૂટા. હા, બરાબર. કરેક્ટ. આ ઇમ્પોર્ટન્ટ છે. રાઈટ. એટલે આ રીતે રહ્યું ને તો આપણો સંભાવ્ય નિકાલમાં પછી બીજી કોઈ મેટર ખેંચ પકડ આવતી નથી. બરાબર. આવું જ હોય. હા, રાઈટ. આવા સમયમાં આનાથી બહાર આપણે બહુ એક્સપેક્ટ કરી શકાય એવું નથી. રાઈટ. બહુ સારું છે. સસ્તામાં પતી ગયું. રાઈટ. અને જેમ જેમ આપણે આ ખુલ્લું ખબર પડે છે કે જો આપણે 8મી કલમ ચૂકતા હતા,
હા એટલે એમાં પણ તમે એક રૂલ બનાવી દેશો ને તમારા માટે કે કોઈની ગેરહાજરીમાં આપણે કોઈની વાત નહીં કરવી. બરાબર છે, એક્ઝેક્ટલી. અને વાત કરવાની થાય તો શીખવા સ્વરૂપે થાય. કમ્પ્લેન, ટીકા, નિંદા, મજાક એ બધી ફેક્ટર આવે નહીં. ના આવે, બરાબર છે. શીખવા માટે એટલે એમની પ્રકૃતિ વિશે આપણે વાત કરી શકીએ. રાઈટ. એટલે આવી પ્રકૃતિ હોય તો આપણે આ રીતે રહેવું જોઈએ એમ કરી. પણ જો ને આવું કરે છે, આ આવા છે, એટલે વ્યક્તિના પર આરોપ ના જાય, પણ એમની પ્રકૃતિની ઓળખાણ આપણને થાય અને આપણે એ પ્રકૃતિના ટ્રેટને શું કહેવાય, ગુણ અવગુણને આપણે ઓળખી લઈએ કે જેથી કરીને આપણું ડીલિંગ એમની જોડે જ્યારે ભવિષ્યમાં થાય ત્યારે આપણે આને લક્ષ્યમાં રાખીને આપણું ડીલિંગ સંભાવે નિકાલ થાય. બરાબર, બિલકુલ. જય સચ્ચિદાનંદ. વેરી ગુડ. હવે આત્મિક કલમ ઉપર એક્સપેરિમેન્ટ કરવાનો છે. એક્સેલન્ટ. હા, નો રાઈટ. પ્રતીક. જય સચ્ચિદાનંદ. જય સચ્ચિદાનંદ. આપણે પહેલી કલમ પર ઘણો પછી સત્સંગની અંદર પણ આપતપુત્રે ઘણો ફોડ પાડ્યો હતો. એટલે ત્યાર પછી વિધિ, નવકલમ, કીર્તન, ભક્તિ સહેજ રૂપે આવવા મળી રૂટીનમાં. એનાથી ખૂબ જાગૃતિ વધવા મળી કે દિવસ દરમિયાનમાં ખ્યાલ આવે કે ઓકે, હાર્દિકનો રિલેટિવ વ્યવહાર છે. આ હાર્દિક તારું માંગેલું આવી રહ્યું છે. એ કામ પણ આવે કે મીટિંગ આવે તો ત્યાં પહેલા તરત જ ત્યાં એકલું એના પ્રત્યે હતું ને કે શું કહેવાય, વેલ્યુ એની હતી. તો કશું પણ હોય તો કેવું કે બધું સાઈડમાં જતું રહે, કામ કરી લો ચલો પહેલા, કે આજ કરવાનું છે, આની અંદર સુખ લાગતું હતું. હવે એમને અત્યારે ખ્યાલ આવે છે કે આ તો ઓકે, હાર્દિકની ફાઇલ છે, સંભાવે નિકાલ કરો. ને થોડું સ્લો ડાઉન થઈને પહેલા કશું પણ મીટિંગ હોય, વાતચીત હોય તો પહેલા પ્રાર્થના થઈ જાય કે ઓકે, ફાઇલ છે, શુદ્ધાત્મા જોજો, સંભાવે નિકાલ કરવાની દાદા શક્તિ આપજો. એટલે એ મૂકીને ચલાય છે તો સારું કન્વર્ઝેશન પણ થાય છે. એમાં કાંઈ પણ એવું નથી થતું કે ઓકે ચલો હું મારું કહી દઉં તમને ઓપિનિયન. ક્યારેક નો ડાઉટ ક્યારેક આવે પણ છે એવું કે વાતચીત બહુ સારી રીતે ચાલતી હોય તેની અંદર ક્યારેક છે ને એમને સ્ટોપ કરીને વાત ચાલુ થઈ જાય વચ્ચેથી હાર્દિકની કે ભાઈ હું આમ પણ કહેતો તો મને ખ્યાલ છે આવું. પણ એ કેવું કે ત્યારે ખ્યાલ નથી આવતો કન્વર્ઝેશન વખતે, પણ જેવું કન્વર્ઝેશન પતે ને એટલે ખ્યાલ આવી જાય કે એનાલિસિસ થાય કે શેના આધારે વાત નીકળી. એટલે પછી એના પ્રતિક્રમણ થાય કે ઓકે હાર્દિક, તને આ કેવું તું કે તું માની લીધું તું કે મને આ ખબર છે, એ કે પહેલા હું જણાવું. એટલે ગઈકાલે મિનેશાનંદીએ સારો એમાં ફોડ આપ્યો કે એમાં સાંભળવાનું, સામેવાળી વ્યક્તિ શું કહેવા માંગે છે, તો પછી એનો સંભાવી નિકાલ થશે. કે એટલે કે પેશન્સ રાખજો. એટલે હવે એ મૂક્યું છે ધીરે ધીરે કરીને કે ભાઈ સાંભળો ને પછી તમે જે પણ એનો પ્રશ્નનો ઉકેલ છે એ લાવજો. તો આ હતું ને હમણાં ગઈકાલે પછી ઘરમાં પણ અમારે વાત થાય તો કેવો અત્યારે પ્રસંગ આવ્યો છે ફેમિલીમાં, લગ્ન પ્રસંગ, એટલે બધા ભેગા થયા, વાતચીત થઈ, ગ્રુપ કોલ. તેમાં ક્યાંક ને ક્યાંક કેવું કે બધા એકબીજાને ટોન્ટ મારે દૂર હોય તો, પણ પછી ત્યારે પહેલા હસવા, ત્યારે ખ્યાલ આવ્યો કે પહેલા જો આવું થતું હતું ને ત્યારે આપણે ખેંચી લેતા હતા એને કે ભાઈ કોકની નિંદા થઈ રહી છે કે કોકના ઉપર હસે છે કે ટિપ્પણી આપે છે તો આપણે એને ફોર્સમાં લઈને આગળ વધી જતા હતા. હવે ત્યાં ખ્યાલ આવે છે કે ના ભાઈ, એ પણ એની પ્રમાણે બરાબર છે, આપણે બીજાને શું કરવા દુઃખ આપવું, એ કરતા છે જ નહીં ને. એનો પણ શું કહેવાય, વ્યવસ્થિત શક્તિ પ્રમાણે ચાલી રહ્યું છે. સો એટલે એ એક બંધ થયું કે ભાઈ ઓકે, ટીકા નિંદા કરતા હોય તેની અંદર ખેંચાવતું નથી ને એમાં ઓકે તમે વાત કરો છો વાંધો નહીં, પણ હું ઇન્વોલ્વ નહીં થવું એ વાતમાં આગળ. એ રીતે એક જાગૃતિ રહી. પણ ઘણી વાર
માં બેક ઓફ ધ માઇન્ડ ઘણું ચાલતું હોય, મન બતાવ્યા કરે, બુદ્ધિ બતાવ્યા કરે. અમુક વાર પિક્ચર બતાવીને આમ સેટ કરશે કે આમ આમ હોવું જોઈએ, એટલે પછી પાછળથી રાતે સામાયિક કરીએ ત્યારે ખ્યાલ આવે ઓકે આ તો હાર્દિકની માન્યતા છે કે એની ડિઝાઇન સેટ કરેલી છે, એમાં ફિટ નથી થતું એટલે પોતે ડિઝાઇન ઊભી કરશે, પિક્ચર બનાવશે, પછી કહેશે કે ના આમ હોવું જોઈએ હાર્દિક. એટલે જ્યાં બતાવે છે ને કે આ રીતનું, ત્યાં ખ્યાલ આવી જાય છે ઓકે આ ડિઝાઇનની અંદર બેસાડવા જાય છે બધી વસ્તુ. એટલે પછી ત્યાં સ્ટોક પાકતું જાય છે ધીરે ધીરે કરી. દાદાને શક્તિ મંગાય છે કે ઓકે દાદા શક્તિ આપજો, આ ડિઝાઇન ના લઈને જે પણ અહમ દુભાય છે બીજાનો એ ના દુભાય, ને આના પક્ષમાં નથી બેસવું હવેથી, તેવી માટેની શક્તિને દ્રષ્ટિ આપજો. આ અનુભવ હતો. Yeah, Jai Sachidanand. Very good approach અને એનાલિસિસ અને ઓબ્ઝર્વેશન અને પછી તમારું પોતાનું ઇન્ટરનલ ડાયલોગ પણ સરસ પ્રોપરલી થાય છે અને એનું કરેક્શન પણ ફોલો થાય છે. એટલે આપણે આ બધા ભેગા થાય ને કશે કોઈ પણ જગ્યાએ, એટલે આપણે ત્યાં આ સમભાવે નિકાલનો તો સેન્ટ્રલાઇઝ ગોલ જ આપણો, કે એમાં આપણે સંજોગ આવ્યો છે ને એ બતાડે છે કે there is something somewhere. એટલે આપણે આપણો ટાઈમ આપવાનો, એ લોકો આપણો ટાઈમ લે અને એમાંથી આપણે ડાઘ આપણો ક્યાં પડ્યો એને જોઈને ચોખ્ખું કરી લેવાનું. કારણ કે કેવી બધી માન્યતાઓ લઈને આવેલા છે, એટલે એ માન્યતાના આધારે બધું કામ થાય, વ્યવહાર થાય, જેમાં આજે અનફોલ્ડ થાય એમાં આપણને ખબર પડે કે આ ભૂલ થઈ, આ ભૂલ થઈ, આ ભૂલ થઈ, એટલે એમાંથી નીકળતા જઈએ અને ખાલી સમભાવે નિકાલનો જ હેતુ રહે, એટલે કે જેમાં વ્યવહાર ક્લિયર થઈ જાય, વ્યવહારથી આપણે ફ્રી થઈ જઈએ, અને એ જ આપણી લિબરેટેડ સ્ટેટ છે, મુક્તિ છે. જય સચ્ચિદાનંદ. Very good. Yeah. Column 8, column 5મી આવી. Okay, let us see what comes more. Dinalben. જય સચ્ચિદાનંદ. હું મારો ઓલો જ એક્ઝામ્પલ લેવા માંગુ છું, જે મમ્મી હારે થતું હતું. એક 1 BHK to 2 BHK અમારા બે વચ્ચે ટસલ થતી હતી. એટલે પછી મેં વાત કરી અંદર કે શું, એટલે એક્ઝેક્ટલી તને શું કામે આ પ્રોબ્લેમ થાય છે, તો મમ્મી શું કામે એવું કહેવા માંગે છે એ મીનિંગલેસ લાગતું હતું મને. એટલે જીનાલે કીધું કે મમ્મી કે છે બે રૂમ જોવે છે, પણ મારા પ્રમાણે મને નતું જોતું, એટલે મને એમાં મીનિંગ નતો સમજાતો કે મમ્મી શું કામે. અને એમને પૂછ્યું બી તો બી એમનું ઈ જ હોય ના, બે બેડરૂમ લે, પણ શી વોઝ નોટ મૂવિંગ ફોરવર્ડ કે શું કામે. જ્યારે અહીંયાથી સ્ટ્રોંગ બધું ડિબેટ ચાલતું હતું કે ના મારે મેન્ટેનન્સ ઓછું હોય, આ ઓછું હોય, એટલે એમની સાઈડથી કઈ આવતા જ નતા પોઈન્ટ્સ. સો ત્યાં મને ખાલી એકચ્યુઅલી એફર્ટ લાગી કે એમની તરફ બેસીને, કારણ કે એ નથી બોલી શકતા, તો મારે એમનું વ્યૂ પોઈન્ટ જાણવા માટે એમની તરફથી સોચવું પડશે એવી રીતે. તો એનો ઘણો ટાઈમ લાગ્યો. પછી ધીરે ધીરે થયું, સપોઝ મારી કોઈ દીકરી હોત તો સપોઝ એને વારસીમાં દેવું હોય, એ બી હોય એમના એક મગજમાં કે મારે થોડુંક મોટું ઘર દેવું છે ને, કે પપ્પાના પૈસા કે જે બી વોટેવર ઇટ કુડ બી ધેટ થિંગ. ઓલ્સો એમને ઘર ઇઝીલી મેન્ટેન થાય છે, એમનાથી થાય છે. આઈ હેવ નેવર ટેકન દેટ રિસ્પોન્સિબિલિટી આખું ઘર સંભાળવાનું કે એવી રીતે. એટલે મને એ બેગેજ જેવું લાગતું હતું, અને એમને તો કઈ એવું લાગતું નહીં હોય એવું લાગે છે એવી રીતે. એટલે હું ને પપ્પા બંને કહેતા હતા ના એક ઘર ઓછું મેન્ટેન, કારણ કે અમે બે ક્યારે મેન્ટેન રીતે કર્યું નથી સોલ હેન્ડેડલી. એટલે મે બી ફ્રોમ હર પોઈન્ટ ઓફ વ્યૂ, એટલે ઇટ વોઝ એન ઇન્ટરેસ્ટિંગ થિંગ કે એમની પ્રકૃતિને એટલે કેવી અલગ અલગ રીતે કામ કરતી હતી. તો પછી તરત જ એને સમાધાન થઈ ગયું. પછી ઓબ્વિયસલી બીજી બધી બી થયું કે આ ફાઇલ છે, આમાં થોડી અટકવાનું છે, એમને ખુશી મળે છે તો એમને ખુશ રાખવા છે, એટલે એ બધા પોઈન્ટ્સ પછી ધીરે ધીરે બેસવા માંડ્યા. સો એટલે એ થોડું સેટલ થવા માંડ્યું. પછી આના જ લિંકમાં એવું થયું કે આ ચેલેન્જ રીતે જોવા મળ્યું કે હવે હું બે બેડરૂમની બી કરીને દેખાડીશ. ઇટ વોઝ લાઈક અ ચેલેન્જ ફોર મી. એટલે એને વધારે મોટિવેશન પણ આવ્યું કે આઈ મેનેજ નાઉ, આઈ એમ ધેર વિથ યુ જીનલ, આપણે કરી લઈશું એવી રીતે.
અને હજી એક વસ્તુ નોટિસ થયું કે ચેલેન્જીસ ઇઝીલી વર્ક પ્લેસમાં લે છે, પણ આ રીતે ઘરની બાબતમાં જ નથી લેતી હોતી. કે વર્ક પ્લેસમાં એને આવતા હોય આવ્યા ચેલેન્જીસ કે આજે તારે સેશન લેવાનો છે કે એક વીકમાં તૈયારી કરીને આ પ્રેઝન્ટેશન દેવાનું છે, તો એ આમ તરત આમ લેવાઈ જાય છે. આઈ ડોન્ટ નો, ઇટ્સ લાઈક, અને મજા બી આવે છે એમાં, એન્ઝાયટી આવે, બધું આવે, પણ પ્રેપરેશન થાય, સરસ થાય, સેટિસ્ફેક્શન. બટ ઘરની બાબતમાં એ ચેલેન્જ રીતે જ નથી જોવાતું એને. ઇટ્સ લાઈક ના, લોકો મને ખામેખા ક્યાં કરે છે કે દે ડોન્ટ વોન્ટ માય પીસ, કે એમને મારી શાંતિ નથી જોતી, ઘડી ઘડી કામ ચીંધે છે કે ઘડી ઘડી. એટલે ઈ મારું પર્સપેક્ટિવ બે તરફ જોવાનો બહુ અલગ હતો. સો આઈ એમ ટ્રાઇંગ ટુ ચેન્જ ધેટ પર્સપેક્ટિવ કે ઘરમાં બી જે આવે ઇટ્સ ઓલ્સો ચેલેન્જ ફોર યુ. જેમ તું ઘર વર્ક પ્લેસમાં લઈ શકે છે, તો અહીંયા બી તું લઈ શકીશ. એન્ડ યા, વન લાસ્ટ ઓબ્ઝર્વેશન ગઈકાલે થયું કે મેં બીજાના વ્યૂ પોઈન્ટ થી ક્યારે લાસ્ટ જોયું છે, ક્યારે જોયું જ નથી. આઈ થિંક ઓનલી બાય ગિવિંગ ધેમ અ ગિફ્ટ. એટલે ક્યારેક કોઈકના બર્થડે કે ઓકેઝન હોય તો એમને કંઈક ગિફ્ટ દેવાનું હોય ને, તો ત્યારે વિચાર આવે કે આ જેન્ડર મેલ છે, આ ફિમેલ છે, એટલે મેલને આ ગમશે, ફિમેલને આ ગમશે, કે એમની એજ આ છે તો એ પ્રમાણે એમને એ ગમશે. સો અધર દેન દેટ આઈ નેવર લુક્ડ એટ અધર્સ વ્યૂ પોઈન્ટ. મતલબ મારું ચાઇલ્ડહુડ થી લઈને હમણાં સુધી જોઉં ને, ઇટ્સ ઓલવેઝ લાઈક મારો જ એકલું એવું સ્ટ્રોંગ લાગે કે નો આઈ એમ કરેક્ટ, બીજાનો વ્યૂ પોઈન્ટ ક્યારે જોયો જ નથી. મે બી દેટ ઇઝ સેકન્ડ કલમ, બટ this was what was happening with my mother also. મેં એમનો વ્યૂ પોઈન્ટ જ નતો જોયો ક્યારે. સો yeah, this is it. જય સચ્ચિદાનંદ. હવે જે આ ઘરની બાબતની વાત આવી ને, તો આમાં પેલી વાત તો છે ને, ઘર વારે વારે લેવાતું નથી. અને સામાન્ય રીતે આ જેટલા લોકો ફેમિલી વાળા છે ને, એ લોકોને બે ઘરની ચોઈસ આવે અને એક ઘર જરા મોટું હોય ને, તો લેટ મી આસ્ક ધેમ ઇટસેલ્ફ, મોટું ઘર સારું કે નાનું ઘર સારું? ભૂમિકા, પૂજા, અક્ષય, પાયલ, અર્પણભાઈ, બોલો. એ ઘરમાં હેપીનેસ છે સારું, મોટું હોય કે નાનું, ડઝન્ટ મેટર. એમ નથી, સિગ્નિફિકન્ટ એમ નથી. That is a different issue. That is a different criteria. When you have the choice કે તમને બે રૂમ વધારે મળતી હોય અને it doesn't make much of a difference, so would you go for the bigger house or the smaller house? I think naturally we gravitate towards the bigger house. કારણ કે શું કે અનસર્ટનિટી હોય, ઘરમાં કોઈ પ્રોગ્રામ હોય, કોઈ છોકરા આયા, કોઈ મહેમાન આવ્યું, પેલું કોઈ એક જ હશે તો પછી આપણે અથડાયા જ કરીશું. બિલકુલ. એટલે નોર્મલી એવું હોય. હવે એ ક્રાઇટેરિયામાં છે ને જીનલબેન આવેલા નથી હજી. એટલે પોતે ફેમિલીમાં હોય ને તો પછી આ બધા વિચાર એમને આવે જ નેચરલી કે આજે તો આ છે, પણ કાલે કોક આવ્યું તો પછી મારે ક્યાં રાખવા એમને, પછી તો કેટલી બધી ભીડ થઈ જશે. એટલે અને એક રૂમ વધે તો એમાં કઈ બહુ મોટું કામ નથી હોતું, પણ પાછું ઘર વારે વારે લેવાતું નથી. એટલે જો હવે આપણે લઈ જ રહ્યા છે તો might as well take a little bigger one, is always a better choice. પાયલબેન શું કહું? અર્પણભાઈ? સાચી વાત છે. એબ્સોલ્યુટલી રાઈટ. તો પછી આ અક્ષયભાઈ? એમને જીનલબેનને એવું લાગે છે કે બીજો રૂમ હશે તો સાફ કરવામાં વધારે મહેનત પડશે, પણ એક રૂમ હશે તો વધારે મહેનત પડશે, કેમ કે યુ ઓલવેઝ આર સ્વિચિંગ, ઓલવેઝ આર મેનેજિંગ વિથ ધેટ વન રૂમ ઓનલી. એટલે દીપકાનંદજી કહે છે ને કે આપણે વ્યૂ પોઈન્ટ નથી દેખાતો મધરનો, પણ that is the biggest thing. I really like your પુરુષાર્થ કે તમે વ્યૂ પોઈન્ટ, સામેવાળાનો વ્યૂ પોઈન્ટ સમજવા ગયા. You give that time to understand others' viewpoint. Puja. Yeah, I agree.
especially now with the COVID happening, each house one is a school room, one is a playroom, one is a workout room. And every room is different. So our house is our entire society. And also, just to add, we had the honor of having a guest room, so our very first guest in our home we were lucky to have Deepakanandji as our very first guest in our guest room. My God. So I just remember that we wouldn't have been able to offer that because we have the space. So I'm just saying, if you have the space, you can offer it. That's the point he's making, I think. રાઈટ, એટલે આમાં છે ને કે જ્યારે આપણે પોતે એ સિચ્યુએશનમાં નથી આવ્યા ને, એટલે આપણી થિંકિંગ ઇઝ ટોટલી નોટ કન્સિડરિંગ ઓલ ધોઝ પેરામીટર્સ, અને એના લીધે પછી આપણું ડિસિઝન રોંગ જાય. એટલે આપણે હંમેશા કોઈ પણ આ વ્યવહારનું ડિસિઝન લઈએ ને તો આપણે 5 જણાને પૂછીએ વ્યવહારમાં હોય એમને કે શું હોય, ને પછી એના પછી આપણું ડિસિઝન આવે. એટલે બહુ સારું. પણ બીજી એક વસ્તુ જે કીધી કે સામાન્ય વ્યૂ જોઈને આપણે એ કરીએ, ધેટ ઇઝ ઓલ્સો વેરી ગુડ. એ તો વાત સાચી છે. હંમેશા વ્યવહારનું ડિસિઝન હોય ને તો આપણા જે 3 થી 5 જણા હોય ને એમને ઇન્વોલ્વ કરીને લીધેલું જ બેટર છે. આપણા વેલ વિશર જેવા હોય જ છે આપણી જોડે. એટલે એ અને યસ, ઓફિસમાં બીજી એક વસ્તુ કેવી છે, કાઢી મૂકશે એનો ડર હોય છે ને, જોબ છૂટી જશે એનો ડર હોય છે, ફાયર થવાનો ડર હોય છે. એટલે ત્યાં ઘણી બધી વસ્તુ આપણે ના ગમતી હોય તો પણ એને ઇગ્નોર કરતા હોય ને એક્સેપ્ટ કરીને કે જવા દો ને, એમ કે આ તો આપણે ક્યાં કાયમનું છે એમ કરીને એવી રીતે થાય. પણ હવે આ ઘરના ફ્રન્ટમાં, હોમ ફ્રન્ટ આપણે સમય વધારે કાઢીએ છીએ, ત્યાં રિલેશન્સ વધારે ચીકણા છે. આમાં એક જ વસ્તુ છે કે આ બધી આપણી પ્રકૃતિ છે ને, એ પ્રકૃતિ બહુ ચિકાસ વાળી છે. અને આમાં એક પાર્ટ એવો છે ને એનો, હું કહું ને એ બધાએ માનવું જોઈએ, મારું કીધેલું બધાએ ફોલો કરવું જોઈએ, કેમ નહીં. અને કોઈએ તો મને કહેવાનું જ નહીં, ડોન્ટ ડેર ટુ ટેલ મી એનીથિંગ બીકોઝ આઈ નો આઈ એમ રાઈટ. આ બધા જે બિલીફ લઈને આપણે જીવીએ છીએ ને બહુ ડેન્જરસ છે. જ્યારે આપણે ફેમિલીમાં બધા સાથે રહેવાનું હોય ને ત્યારે આ મેટર જો એ પ્રોપરલી થાય ને તો આપણે બીજાને લિવિંગ સ્પેસ આપી શકીએ, નોટ ધ ફિઝિકલ લિવિંગ સ્પેસ બટ એમને એકોમોડેટ કરવાના આપણા બધા ડિસિઝનમાં. આપણે બધાનું ડિસિઝન લેવાનું ને જેમાં બધા સાચે, બધા રાજી હોય, યસ ફાઇનલ ગો એમ કરીને. બધાની ખુશીમાં મારી ખુશી એ કરેક્ટ છે તેમાં સંભાવ્ય નિકાલ થાય કે મારી ખુશીમાં બધાની ખુશી કેમ ના થાય તેમાં સંભાવ્ય નિકાલ થાય. મેટર ઇઝ ઓબ્વિયસ. એટલે સંભાવ્ય નિકાલ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક મેટર બીજી પણ કેવી છે કે સમજો તમે આ ઘર માટે કીધું અને એવા ટાઈમે એવા સિચ્યુએશનમાં તમને ટોન્ટમાં કહે ને કે તમે ટોટલી આ ઘર લીધું પણ આ તો અમને પૂછ્યા વગર એની મરજીએ જ લીધું, શું થાય પછી? અને લોકોને આમ કહેતા વાર નથી લાગતી, કશો ભાર નથી લાગતો ને બોલી પાડે. આ તો 2-3 જગ્યાએ આવું સાંભળ્યું છે એટલે જ કહું છું. પોઈન્ટ બ્લેન્ક કોઈને શૂટ કરે ને પોઈન્ટ બ્લેન્ક રેન્જમાં એવી રીતે. હવે પેલા શું કહેવાના, હવે તમને આવી રીતે કે તમારા બધાની ઈચ્છા તો 2 ની હતી પણ આને બહુ જીદ કરી એટલે પછી અમે 1માં આવ્યા. પછી છે કોઈ જવાબ? પછી બુદ્ધિ કોઈ પણ રીતે જસ્ટિફાઈ કરવાનો પ્રયત્ન કરી શકે છે તે સિચ્યુએશનમાં, તે લોકોના હાઉ ધ રિલેશન્સ આર. પણ આવી રીતે એટલે બધા હોય, બધાને રાજી કરીને ચાલવું એ બહુ સારી વસ્તુ છે. તો આપણે સંભાવ્ય નિકાલ થાય એવી રીતે. જય સચ્ચિદાનંદ. The one realization that you were self-centered realization, that's a great achievement. Jai Satchidanand. Jai Satchidanand. Mika Ben.
It's funny you said that because ગઈકાલે જ અમારે એક unexpected guest આયા હતા. They came from India, phone આયો, and then they're like, મમ્મીએ મને કીધું કે you know, someone is coming over and they're gonna sleep over too. So of course, you know, we get together and અમારે રૂમની ચિંતા નથી કરવાની કારણ કે અમારે guest room હતો. But we were able to, you know, provide that and બીજું બધું move around કરવાની જરૂર નથી. We just had to worry about food, making food, and that's it. એટલે એમાં બી, you know, ખાસું like ઓછું કામ થઈ જાય. So that's why I was laughing is like, oh, this example pertains to me from yesterday. So મારે actually ખાસા examples છે that I've just been noticing past couple weeks. અને હું constantly, I just wake up ને હું બધાના શુદ્ધાત્મા ને prayer કરું છું અને કે, you know, મારો ગુસ્સો ના જાય કે help me find a way to deal with the situation better, especially છોકરાઓ સાથે. So one example was, you know, Ariana came home and she said, oh, she's been chosen for a spelling bee competition. And our class mathi only she got chosen. And I was like, wow, okay, that's good. And pachi spelling bee mate khasa bada words apya ta jene study karwana હતા just to prepare for the competition. And આપણે હું એને કયા રાખું કે ઓકે don't we need to practice હરોજ કંઈક ને કંઈક એક્સક્યુઝ કાઢીને રમત કરવા માંડે. અને પછી તો મેં છોડી બી દીધું. મેં કીધું કે જે કરવું હશે કરશે હવે. તો બી થોડું યાદ કરાયા રાખું પણ not in a nagging way. અને છેલ્લા દિવસે day before the competition આખો દિવસ રમત કર્યા પછી at 7 o'clock 7 p.m. મને કહે છે કે મારે કાલ કોમ્પિટિશન છે સ્પેલિંગનું, I need to study. મેં કીધું આ 50 pages આપણે કેવી રીતના સ્ટડી કરીશું અડધો કલાકમાં? That was my natural inclination કારણ કે I'm a person that just would freak out. I'm like, I need to practice over time. I cannot help you practice this much either. But that was not her thinking. I will do as much as I can. અને એનું જે એક પેજ ડિસાઇડ કર્યો તો એમાંથી એ સ્ટડી કરતી હતી અને જેટલું એનાથી થયું એ થયું. પણ you know, મારું તો my mind was in a different place, like, oh my god, I was so stressed out. આ થવાનું જ નથી, આ કેવી રીતના થશે? 10 spelling માંથી, you know, 100 spelling માંથી 10 શીખશે, કેવી રીતના ચાલશે? But she was determined. રાતે બી કર્યું અને સવારના બી કર્યું and she did it. But રાતે ઊંઘતી વખતે એ સ્વરૂપને કહેતી હશે કે, you know, next year I'm going to purposely get spelling words wrong so I don't join this competition. And so Swarup comes and tells me that. So he was like, you know, don't be so hard on her. Now this is what she's going to do. That just triggered something in me. You know, even though I didn't say that much to her, she can feel my negative energy that, you know, now she's stressed out instead of focusing on what needs to be done. I changed my thinking like the next day and I just went positively and I said, you know, I'm proud of you for trying your best here. And a spelling competition ma aina bhi ene kidhu ke, you know, you did such a good job. I think that, you know, 6th grader that won, that's kind of cool. I think you were pretty close to him, you know, for coming in 3rd place or whatever. And I'm like, I think you could do better next time, don't you think? And she's like, yeah, I will do it even better next year. So, but it just changed it and it got the point across. But my point was, it taught me that how my negative energy and vibrations are just portraying on even the kids without me saying much. And then the second example was, this is like a frustration that I've been dealing with, that, you know, I tell the kids constantly their schedule, કે આ ટાઈમે આ કરવાનું છે, આ ટાઈમે આ કરવાનું છે. You should prepare for your class. આ ટાઈમે આ ક્લાસ ચાલુ થશે, get your notebooks prepared, કે pencils ને બધું ઠેકાણે વસ્તુઓ મૂકો, right? They're really bad at organization. They just don't take after me is how I feel. And constantly I'm scrambling the house to look for their notebook, ભલે like ગુજરાતીની notebook હોય કે એની સવારના સ્કૂલનું folder હોય. રાતે બી મારે constantly આ ચાલે એની સાથે કે homework મૂક્યું, notebooks મૂકી, folder મૂક્યું. And I'm being patient and every day I just keep reminding. પણ પછી
એને drop off કરીને ગઈ. I had to go to another class for me, and I told her કે આર્યાના તારો ક્લાસ હમણાં ચાલુ થવાનો છે, make sure you get it done, અને બાને બી કહેજે કે તારે ક્લાસ છે. And then I left. For once I didn't tell ba કે એને ક્લાસ છે. તો હું ઘરે આવી, એનો ક્લાસ like 5 o'clock start થતો હતો. I came home by 5:20. હું ઘરે આવી, she was playing. She was just playing around. And I'm like, Aryana, what are you doing? Your class started 20 minutes ago. And she's just scrambling to get things together. And then, so of course I got upset. And I'm like, how many times do I have to remind you, right? That you had this class. Make do a makeup class Sunday. I don't care if that a birthday party or anyone is sleeping over. You are going to attend that class on Sunday. Make do that friends that emni jate play kar se while you attend the class. That was just me taking my frustration out. And so of course she's just upset. She's like, no, I will do this class right now. Jitlu bhi miss karyu hoy, I'm just going to do the class. Make do 1 hour class ma te ardho kalak miss karyu. How are you going to pick up on this stuff? But she, you know, she got her stuff together. She joined the class. અને પણ ટીચરને પૂછે જ નહીં. This has become like a shy થઈ ગઈ છે એકદમ. She just doesn't talk or communicate her concerns. Teachers ને પૂછે જ નહીં, how can I make up the other half hour class? અને મારા middle of the class disturb નતું કરવું. એટલે I'm like, I will ask at the end of the class. But before I could ask, she just hung up on the class. કે મમ્મી જઈને પૂછે નહીં કે ક્યાં નહીં, કે you know, I joined in half hour late. એટલે પછી મારા ટીચરને privately, you know, I had to ask her. And then I'm trying to explain to her that that's not okay. And you really need to focus on your class. I just said, I'm just really disappointed. I'm like, don't you think mommy gets tired of constantly keeping up with all of your guys' schedule? And then even when I tell you, you're not listening, you just focus on playing all the time. And but she, you know, I went to sleep thinking, what can I do to make her understand this? I don't know. And then, but I went to work next day, and I come home, and she created her own schedule, like time to time, for Monday through Friday, and then different one for Saturday, Sunday. And she just taped it on the wall. And I was impressed. She just was following her own schedule for at least the week. I mean, she's little, she'll forget few things here and there, but I'm like, you know, somehow something was clicking and it was helping. So the third thing was, so we had 2 different birthday parties for her. And by the second birthday party, I was tired, I was working, and I was just ordering food from outside. And so Ariana's like, well, normally you cook everything, you do everything. Why aren't you doing anything? And I'm like, because I have class till 11 p.m. on Friday. Saturday I'm working, and 1 hour after I get home, everyone's gonna come over. I don't have time to do everything. So I had explained that to her. And then when I came home from work, she actually, the whole day she spent making guacamole for everyone. And she looked up a recipe online for chocolate covered strawberries and figured out how to make it. And she just involved Ba with like the turning on gas and everything, but she made it herself. And I mean, I was just impressed, thinking like, okay, you know, sometimes like these kids are watching and they're just seeing what you do. And it's important to keep doing what I'm doing, even though I may feel either unappreciated or overworked, because these kids are picking up on stuff just watching. And the example from yesterday, so Swarup had promised Aryana and Sanaya ke Saturday, like ગઈકાલ was Saturday સાંજે આપણે movie જોઈશું. અને because they weren't, you know, they only get to watch TV on Saturday and Sunday, and that's it. So movie જોઈશું. અને unexpectedly we had some guest over, like I said. એટલે movie ના જોવાયું. અને she was thinking કે you know, મારા રૂમમાં જઈને movie જોઈશું while the guests are downstairs. And make it do, it's, you know, 8 o'clock, we have to get ready for bed and get everything going. She went calling Swarup because he was out, and why she can't watch movies. She was just screaming that this is not fair, everything is unfair. So you know, I came up here and I'm trying to explain, just stay calm, trying to explain to her that, you know, what do you think? Does it look nice that we let the guests stay down and we watch a movie? But all her thinking was, it's not fair, it's not fair. She just kept screaming. No matter how much I explained in different ways,
And I told her, we'll watch it tomorrow. I'll give you extra time to watch TV the next day. But she was just stuck in her face that everything is not fair and screaming. And then, and this is where my problem comes in, is that after 15 minutes or 20 minutes, whatever it was, I get frustrated. And I was like, okay, you know what, Ariana, you're right. It's just so unfair. Let's go downstairs, let's watch TV, and let's tell these guests that we're gonna watch TV. So you wanna talk, you talk however you want, and we're gonna watch TV in front of them. And then she's like, no, that's not right. I'm like, why not? It's unfair. You didn't get to watch your movie. Let's just go watch a movie in front of them. And she's like, no, but we can watch it in your room. I'm like, okay, let's watch it in our room. You go tell the guests downstairs that we're gonna be up here watching a movie because it's unfair that you didn't get to watch your movie. And that because you guys are here. And she's like, well, I'm not going to say that. I'm like, why not? I'm like, because that's what you're asking me to do, right? That it's unfair. Everything is unfair. I was stuck on that word, unfair. And eventually she calmed down, but my point is, I don't think I should have, I don't know, actually. Should I have gotten that frustrated, not get frustrated? I don't know how else to explain to her and get through to her. So that's constantly, I feel like, constantly like, prayer karu chu ke help or give me strength to explain things to her, because other people who explain karu, people get it, whether at work or Sanaya or other people. But with her, it's like, she's a great kid. She does all these things, but in some of these things, we just clash. But that brings me to Swarup's point. And Swarup is like, oh, because you're always yelling. When I tell her, she does it. And that just gets me more frustrated because I'm like, you don't think I try? I am like, you know, you're there the 1 hour at nighttime. I've spent 10 hours with her explaining. And then at nighttime, I'm tired. And so that's where my frustration comes out and yell at her. And he's like, but that's still not right. You shouldn't do that. I'm like, well, why don't you spend 12 hours with the kids? And you tell me by how you're not getting frustrated. And he's like, well, I do, you know, but I just have a stern voice and I say it, where your voice is just loud. And so, I mean, I listen to him. Yes, I get frustrated that he says that because I just want some support, but I listen to him and I'm thinking, maybe he's right. I don't have answers. So this is where I kind of need your advice and answers. Okay. This is like a common story at every home when kids are growing. So first thing about that competition, right? That is where we started basically. Now, first thing is that see, you are fortunate, you have done something really good, so you have been chosen. So just imagine, why did they choose you? They chose you for the school, not for you. Correct? કારણ કે સ્પેલિંગ ની એ બધી આખરે તો એ સ્કૂલ રિપ્રેઝેન્ટ થાય. એટલે you must perform. અને nobody can earn a medal by working in last hours. So if you really want wonderful result, excellent result, outstanding result, then you have to work hard and plan properly. 50 pages of words, if you want to do in few hours, what would be the possibility of the output? એટલે એને realize કરાવવાનું છે. અને બીજી એક વસ્તુ છે કે don't think that she will understand. એટલે yes, એની એક maturity level આવશે ને પછી આ લોકો બહુ સારું કરશે. પણ જ્યાં સુધી એ આવતી નથી ને ત્યાં સુધી don't expect at all. એટલે હવે સમજો લાઈક એને કીધું પણ એને સમજણ પાડવાની. Last moment you fall sick. Is it written anywhere that you will never fall sick? What if? આ યાદ રાખજો. What if? આ બે વસ્તુ છે ને કે એ તમને always, you are always ready beforehand. Last moment માં કોઈ પણ guest આયા કે એવું કઈ થયું ને, you really, I get busy, daddy gets busy.
and we are not able to really spend time with you and you have to prepare for the competition, think about that. That possibility is there. Yes, it is there. Anybody can fall sick. So wise is one who plans all his or her activity and always ready. And since you have enough time, why don't you prepare? And don't think for the competition alone. You are getting opportunity to learn different words. So if you just prepare for the competition, you will you will work for the competition and forget. But if you do this as your academic activity to enhance and upgrade your performance, won't that be good? એટલે એને બીજી બધી રીતે મોટિવેટ કરવાની, કારણ કે એક વસ્તુ છે કે એની પાસે એક્સપેક્ટ નહીં કરાય. આપણે એને કહીએ કે એને સમજવું જોઈએ, એને ટાઈમ ખ્યાલ આવ્યો? એટલે you have to really be after her desperately. અને no expectation. તું હજી કર્યું નથી? નહીં. Now it's time. You have to do this. You have to do this. એટલે પછી ખાલી એને રિમાઇન્ડ કરાવવાનું, પછી એ ભૂલી જવાય કે એ બધું ચાલે નહીં. એની પાસે see they are more, they have no idea કે importance of commitment. એ લોકોને એ ખ્યાલ જ નથી. એટલે તો એમ થાય કે આમ ફિનિશ કરી દઈશું. અને જો પેલા એને એમ કીધું ને કે ડેડીને કીધું કે નેક્સ્ટ ટાઈમ હું ફોર પર્પઝલી સ્પેલિંગ રોંગ લખીશ એટલે મને આમ થાય. હવે આ બધી ઓપોર્ચ્યુનિટી જે આપણને મળે છે ને, we get opportunity to grow ourselves, to learn things. હવે એ જો તારી મિસ થાય તો પછી શું કરવાનું? એટલે એને ઇમ્પોર્ટન્સ સમજાવવાનું અને રિયલી યુ હેવ ટુ સ્પેન્ડ ટાઈમ વિથ ધેમ. યસ, આપણે સમજી શકીએ છીએ કે આપણા કમિટેડ ટાઈમમાં પ્રોફેશનલી એ બધો ટાઈમ કાઢવો મુશ્કેલ છે, પણ થોડા જ વર્ષ આઈ બિલીવ ટાઈમ કાઢવો પડશે. પછી એ લોકો એટલા બધા સેલ્ફ સફિશિયન્ટ અને ઇન્ડિપેન્ડન્ટલી કામ કરતા હોય છે ને કે આઈ બિલીવ 5મા, 6ઠા, 7મા ધોરણમાં તો માય ગોડ દે આર રિયલી they start doing very good. ખ્યાલ આવ્યો? એટલે ઇમ્પોર્ટન્સ આપવાનું ને પ્લાનિંગ બધા જ લોકો પ્લાન કરે, લાસ્ટ મોમેન્ટે કરવા જાય તો યુ ડોન્ટ નો ધ લાસ્ટ મોમેન્ટ અનસર્ટેનિટી. હેવ યુ સીન? આઈ હેવ નોટ સીન. સો યુ કેનોટ સી. આસ્ક દાદા, આસ્ક બા. તો કહે છે ના, આસ્ક યોર ટીચર. તો પછી એને જવાબ મળી જશે. ચાલે. પછી સ્કેડ્યુલ પેલું આનો જે ટાઈમ ટેબલ હતું ને, પ્લાનિંગ મીન્સ આ પેલું શું હતું? એનું ક્લાસ હતો તે ક્લાસ માટે. હવે ક્લાસ માટે પણ તમને ખબર, તમારે જ પોતે એલાર્મ રાખવાનો 5મા 5નો, કે એને 5મા 5 ફોન કરીને રિમાઇન્ડ કરાવવાનું ઘરે, બેટા યોર ક્લાસ ઇઝ અબાઉટ ટુ સ્ટાર્ટ. આઈ હોપ દેટ યુ આર ઓલરેડી ઓન ધ જોબ. ખ્યાલ આવ્યો? સી આને કારણ કે એ લોકોને કશાનો ઇમ્પોર્ટન્સ નથી અને એ લોકોને ખ્યાલ નહીં રહે. they don't have these priorities. જે આપણે પ્રાયોરિટી છે ને એ લોકોને નથી. એટલે લાઈક એ તમારા સ્લેવ છે ને એવી રીતે you have to tell them everything. Okay, now you do this. એને કીધેલું હોય પણ જ્યારે કામ કરવાનું હોય ને ત્યારે એક ટિંકલ મારીને એને રિમાઇન્ડ કરાવવાનું કે બેટા it's time for this. I hope you are ready. So that is what I do. But આ particular instance માં શું હતું, the reason મેં એને ગાડીમાંથી કીધું because એને ઘરે જઈને તરત ક્લાસ જ ચાલુ કરવાનો હતો. Get her stuff together and start the class. એટલે right away જ કરવાનો હતો. To her કે I have 5 minutes to play. She's so focused on playing lately કે 5 minute to 5 minute I will play. અને હું એને કહું છું કે okay, you have enough time to play afterwards. Take the 10 minutes to get everything together and start the class. So this is, so even when job par hoon to abhi in a class mein, I call her that hey, I have alarm set that class is going to start in 5 minutes, 10 minutes, you need to get it together. પણ એ વાત બરાબર છે, પણ હવે રમવા માટે એને કહેવાનું કે you have time afterwards, 1 full hour. But in this time, see, you missed your class after all, whatever it is. You think you are right. Okay, I agree, you are right.
but you missed your half an hour class. And if you have committed a mistake, better be strong and accept your mistake and correct them. That will open your inner strength much more than just feeling shy and not correcting your mistake. Learn to accept your mistake and overcome your mistake. પેલા ટીચરને કહેવાનું હતું ને તો એને નહીં જ કીધું ને છેલ્લે લગી. તો એમાં શું છે કે કહેવામાં મિસ્ટેક થઈ તો થઈ શકે છે, પણ એટલે એને એ રીતે પણ આપણે ઇન્ટરનલી સ્ટ્રોંગ કરવાના છે to accept their mistake and correct their mistakes. I am there with you, don't worry. Mistake તો મેં કરી હતી નાની હતી ત્યારે, તો મમ્મા મને ખીચાતા પણ હતા, પણ પછી જો this is how you must learn to correct your mistake. એટલે એક વખત એને આવી રીતે મોટિવેટેડ રાખો ને તો પછી આ બધા કોમ્પ્લેક્સીસ એનામાં ઊભા નહીં થાય, અને આપણે એમને બોલ્ડ બનાવવાના છે કે મિસ્ટેક થાય ને તો she has full heart and inner strength to say, I'm sorry, I committed this mistake. That is very good. એનું એક્સેપ્ટન્સ, અને પછી આવું થાય ને તો જોજો તમને વળવાનું એ મન નહીં થાય. માય ગોડ, એમ કે એને એક્સેપ્ટ કર્યું એ જ મોટી વાત છે. તો એ કે let us solve your problem together. Now you do it yourself. નહીં, ખબર પડી? એટલે એવી રીતે થાય ને તો પછી એમ લાગે કે યસ, Mama is with me. આજે એના પર આવે પણ એને નો સેન્સ ઓફ પ્રાયોરિટી, આ સમજી લેવાનું. એટલે આ એક વખત થશે તો બહુ સારું રહેશે. પછી આ તમારી બર્થડે પાર્ટી વાળું જે થયું બધું નોટ ફેર સર્કમસ્ટેન્સીસ આવે. મેં બોલાવેલા? I never invited. You invited? No. Ba invited? No. Dada, nobody invited. But they just come. And if you're not prepared for these circumstances, how will you learn and what will you learn? એટલે પછી એને ખાલી રિયલાઇઝ જ કરવાનું છે. યસ, આઈ કેન અન્ડરસ્ટેન્ડ ઇરિટેશન આવે ને બધું છે, પણ એટ ધ એન્ડ ઓફ ધ ડે બીજી એક મોટી વાત એ છે ને કે આ તમારું જે કોન્વર્સેશન થયું હતું ને સ્વરૂપ અને તમારી વચ્ચે, was it in front of them? No, it's never in front of them, no. એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, વેરી ઇમ્પોર્ટન્ટ. એ તમારે એ લોકોની સામે નહીં કરવાનું. અને આ જે એ લોકોનો આ લર્નિંગ પીરિયડ છે, અને sit together and see that they learn. See, I will also understand, because our time things were different, your time things are different. So even I want to learn. So I will also learn. Let us handle together. એટલે એને સાથે જ તો મમ્મા ફ્રેન્ડ જેવા લાગશે. હમણાં મમ્મા તો કહે ને કોઈ ઉપર કોઈ સુપરવાઇઝર આવેલા હોય ને માથા પર દંડો લઈને બેઠા છે. We don't want to do that. Yes, certain time, કારણ કે see, we have worked like that to some extent. પણ હવે આ લોકો, અને બીજી વસ્તુ કેવી છે કે આપણું જે પર્સપેક્ટિવ છે ને કિડ્સ તરફ, અને આપણા પેરેન્ટ્સનું જે પર્સપેક્ટિવ હતું ને આપણા તરફનું, ટોટલી ડિફરન્ટ. કદાચ ડેડી મમ્મી આપણા પર જેટલા હાર્શ થતા હતા ને, આઈ એમ ડેડ શ્યોર યુ વોન્ટ બી એબલ ટુ ડુ ધેટ. સો ધીસ ઇઝ વેર વી હેવ ટુ અન્ડરસ્ટેન્ડ, change our way of handling and doing things. અને એને સાથે જ રાખવાની, એની જોડે રહેવાનું, તો એ પછી મેળ પડે. અને સો ધેટ્સ ધ બેસ્ટ વે. અને એને વારે ઘડી કહેવાનું, ડોન્ટ ફોરગેટ, your sister is watching you. She will learn everything what you do. I tell her that ઘણી વાર, કારણ કે એ જે રીતે કકરાટ કરે છે ને, and then we try to explain, પછી she's calm and explaining, ને સનાયા એવો કકરાટ કરશે, and she's like, why is she acting like that? I'm like, I think she reminds me of someone else who acts like that. Can you think of who it is? Correct. વાત સાચી છે. That itself, એટલે આ વસ્તુ પછી કેવી છે કે તને ગઈકાલે કીધું તું આજે યાદ નથી? નહીં. It's like you have to give a reminder. It will be good. આમાં છે ને જે તમને આખું શીખવા મળે, એની પ્રકૃતિ શીખવા મળે એની સાથે, અને it will be great. અને સાથે જ્ઞાન સાથે. એટલે દર વખતે આપણે પ્રેયર કરવાનું, વડવાનું થાય તો પ્રેયર કરવાનું, કોઈ કહેવાનું થાય તો એના ઈગોને, એના ઇન્ડિવિજ્યુઅલને એટેક નથી કરવાનું,
પણ એના મિસ્ટેકને રેક્ટિફાઈ કરવાની છે. That will be very good કારણ કે મિસ્ટેક નથી તો ભગવાન જ છે બધા. જય સચ્ચિદાનંદ. Okay. And that's a good point actually. And so that's what I'm working on. જેમ મોટા હોઈએ ને, like that's just I feel like what's been taught. મોટાઓને રિસ્પેક્ટ આપવાની, નાનાને બધું સાંભળવાનું. So that's what I always work at. કે you know, ભલે નાની છે, she comes with different forms. એટલે you know, તમે last time example આપ્યો હતો ને કે I make them bigger. કે આ નાનો માણસ છે એવો પણ એ 100 years નો છે, કેટલા વર્ષથી જન્મ છે. So I use that now. અને I tell myself, oh, આર્યના તો કેટલી મોટી છે, મારા કરતા બી મોટી છે. She has more knowledge than me. And that it helps me to speak to her as an equal instead of, oh, આ તો નાની છે ને આ છોકરી છે. You don't understand anything. No, never do that. You know better than me. Right. Chalo, our time થઈ ગયો છે હવે. Okay. Pulinanandji joined, I believe. Yeah, he just came. Okay, Pulinanandji. I will just take 2 words, 1 minute. તમને બધાને I suppose સારું લાગે છે. હું જરા લેટ પડ્યો. I'm very sorry. અને I will just say one comment કે આ નવ કલમની પ્રેક્ટિસ કરશો ને એમાં શું થશે, એક તો તમારો જે વ્યવહાર છે ને એ વ્યવહાર તમારે એકદમ સંયમમાં રાખવો જ પડશે. હમ ના દુભાય. એટલે તમારો જે સંસાર પ્રત્યેનો મોહ છે ને, મોહ એ પણ ફ્રેક્ચર થશે. કારણ કે એકદમ વિતરાગ વ્યવહાર કરવાનો એટલે તમે ઓટોમેટિકલી આત્મામાં ધક્કો વાગી જ જશે. તમારો મોક્ષ માર્ગમાં ઇન્ડિરેક્ટલી તમારો વ્યવહાર જ તમને લઈ જશે. હવે સંસારથી છૂટવું છે, હવે મોક્ષે જવું છે, હવે આત્મામાં રહેવું છે. ઇટ વિલ પુશ યુ ઓવર ધેર. અને આઈ સપોઝ બધાને ગમે છે તો whether we continue or not, I don't have the background, so you can take over. No, Pulinanandji, we have a lot of backups now for experiences, so we'll continue. Okay. So I think Ajay, we had only 4, so there are other in line, so we'll continue. Okay. Cover all of them. Very nice. અને હું બી કોશિશ કરીશ આજનો સત્સંગ પાછો સાંભળી લઈશ. And just to keep myself abreast with everybody's experience. Trimanta બોલાવો Pulinanandji. ચાલો. નમો વિતરાગાય. Everybody try to follow. Yeah. નમો વિતરાગાય. નમો વરિયંતાણમ. નમો નમો સિદ્ધાણમ. નમો સિદ્ધાણમ. નમો આયરિયાણમ. નમો આયરિયાણમ. નમો વત્સાયાણમ. નમો વત્સાયાણમ. નમો લોહે સૌ સાહુણમ. નમો લોહે સ્વાહામ. એસો પંચન મુક્તારો. એસો પંચન મુક્તારો. પાવપનાસણો. સૌપાવપનાસણો. મંગળાણં ચ સવેસિમ. મંગળાણં ચ સવેસિમ. ખડમં હવૈ મંગલમ. મંગલમ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. નમઃ શિવાય. ઓમ શિવાય. જય સચ્ચિદાનંદ. જય